કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે ધોરણ 10 માટે મોસ્ટ આઈએમપી કહી શકાય તેવો નિબંધ લેખન જોવાના છીએ। આજનો આપણા નિબંધ લેખનનો ટોપિક છે મોંઘવારી। મોંઘવારીનો કાંઈ પણ નિબંધ તમને પૂછે તો તમે આ નિબંધ લખી શકો છો, આમાંથી કાંઈ પણ વસ્તુ લખી શકો છો। ગોખવા માટે નિબંધ નથી, પરંતુ મોંઘવારીનો અટપટો ગમે તે નિબંધ પૂછે તો આમાંથી તમે અમુક વસ્તુ લઈ શકો છો। મોંઘવારી સોંઘી થઈ, માનવ થયો લાચાર, અથવા તો હાય રે મોંઘવારી, અથવા બધું જ મોંઘું સસ્તો ફક્ત માનવી, અથવા તો મોંઘવારીનું વિષ ચક્ર। આનો નિબંધ જોવાના છીએ। નિબંધમાં આપણને ખ્યાલ છે કે સૌપ્રથમ નિબંધના મુદ્દા બનાવવાના હોય। પહેલો મુદ્દો પ્રાસ્તાવિક હોય, છેલ્લો મુદ્દો ઉપસંહાર હોય। બીજા મુદ્દા જોઈએ તો બીજો અને ત્રીજો પેરેગ્રાફ એટલે કે મુદ્દો મોંઘવારી વધવાના કારણો, ચોથો મોંઘવારીની ભયાનક અસર, પાંચમું મોંઘવારીના વિષ ચક્રથી અર્થતંત્રને બચાવવાના ઉપાયો વિશે આપણે લખીશું। ચાલો જોઈએ। વધતી જતી મોંઘવારી એ આપણા દેશની સૌથી ગંભીર સમસ્યા છે। મોંઘવારીમાં તમને કહું કે તમે મહિના દિવસ પહેલા પેટ્રોલનો ભાવ જોવો અને અત્યારે પેટ્રોલનો ભાવ જોવો, આ શું છે? મોંઘવારી નથી તો। મોંઘવારીની કારમી ભીંસને લીધે દેશના ગરીબ અને મધ્યમ વર્ગ લોકોનું જીવન દુષ્કર બની ગયું છે। અનાજ, કઠોળ, ચા, ખાંડ, શાકભાજી કે સાબુ જેવી જીવન જરૂરી ચીજ વસ્તુઓના ભાવોમાં થતા બેફામ વધારેથી આજે સામાન્ય માનવીઓ ખૂબ જ પરેશાન છે। અમુક વસ્તુ એવી હોય કે તેના વગર ચાલે જ નહીં, જીવન જરૂરી વસ્તુ હોય તે જ મોંઘી થઈ જાય તો માનવીનું શું થાય? નિરંકુશપણે વધતી જતી મોંઘવારી દેશના અર્થતંત્રને પણ ખોરવી નાખે છે। આપણા દેશની 70%થી વધુ વસ્તી ખેતી પર નભે છે। કેટલી? તો કે 70%થી વધારે વસ્તી ખેતી ઉપર નભે છે। છતાં દુષ્કાળ કે અતિવૃષ્ટિને કારણે અનાજની અછત ઊભી થાય છે। ત્યારે અનાજના કાળા બજાર અને સંગ્રહખોરી ફૂલે ફાલે છે। એટલે કે અનાજની કાળા બજાર થાય, સંગ્રહખોરી થાય છે, અનાજના ભાવ વધે તેની સીધી કે આડકતરી અસર તમામ ઉદ્યોગ ધંધા પર થાય છે। અનાજના કાળા બજાર એટલે શું? તો કે કાળા બજાર આપણે સમાજમાં ભણ્યા હતા, ખ્યાલ હોય તો કામદાર વર્ગ મોંઘવારી ભથ્થામાં વધારો માગે છે। એ ખર્ચને પહોંચી વળવા માટે ઉદ્યોગપતિઓ પોતાના ઉત્પાદનોની કિંમતો વધારે, ઉત્પાદનો હોય તેની જ કિંમતો વધારે છે અને આમ મોંઘવારી વિષ ચક્ર ક્રમશઃ બધા ક્ષેત્રોને આવરી લે છે। એટલે કે તમામ ક્ષેત્રોમાં મોંઘવારી આવી જાય છે। ઓકે, ઘણીવાર આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવોની વધઘટ પણ દેશમાં મોંઘવારી માટે કારણભૂત બને છે। દાખલા તરીકે એક ઉદાહરણ આમાં જોઈએ તો આરબ દેશો ખનિજ તેલના ભાવોમાં અવારનવાર વધારો કરતા રહે છે। કોણ? તો કે આરબ દેશો, બરાબર, અરબના જે દેશો છે તેથી આપણા દેશમાં પણ પેટ્રોલ, ડીઝલ વગેરે આદિના ભાવો વધે છે અને એ ક્યારેક વધારો ન કરે તો આપણા દેશમાં ઇન્કમ ટેક્સ એનો વધારી દે છે। આની સીધી અસર વાહન વ્યવહાર ઉપર થાય છે। રિક્ષા, ટેક્સી, ટ્રકો વગેરેના ભાડા વધે છે અને પરિણામે સમગ્ર બજાર પર મોંઘવારીની અસર થાય છે। ઓકે, આગળ જોઈએ। શાળા કોલેજોમાં પ્રવેશ અને ભણતરના ખર્ચા વધ્યા છે। ઉપરાંત ગણવેશ અને પુસ્તકો ખરીદવા માટે પણ વાલીઓએ ઠીક ખર્ચ કરવો પડે છે। આગળ જોઈએ। આમ દિન પ્રતિદિન વધતી જતી મોંઘવારી સામાન્ય માનવી માટે કોઈ જીવલેણ રોગ જેવી ભયાનક બની ગઈ છે। જીવલીએ તેવા, બરાબર, આવક અને ખર્ચના છેડાને માંડ ભેગા કરતા કરોડો મધ્યમ વર્ગીય લોકો મોંઘવારી વધતા કઈ વસ્તુઓના વપરાશમાં કાપ મૂકવો એની વિમાસણમાં મુકાઈ જાય છે। એટલે કે અસમંજસમાં મુકાઈ જાય છે। ગૃહ કંકાસ, સામાજિક અશાંતિ અને આપઘાતના બનાવોના મૂળમાં કેટલીક વાર મોંઘવારી પણ મિત્રો જવાબદાર હોય છે। ઓકે, આગળ જોઈએ। મોંઘવારીના વિષ ચક્રથી દેશને બચાવવા માટે સરકારે ખેતીના વિકાસને અગ્રતા આપવી જોઈએ। મોંઘવારીથી કેવી રીતના બચી શકાય? તો કે ખેતીનો વિકાસ વધે તો મોંઘવારીથી બચી શકાય, કારણ કે મોટા ભાગની વસ્તુનો કાચો માલ એ ખેત પેદાશો હોય છે। એટલા માટે દુષ્કાળ કે અતિવૃષ્ટિના સમયે ખેતી પર વિપરીત અસર ન થાય એવા ઉપાયો યોજવા જોઈએ। કાળા બજાર, સંગ્રહખોરી અને ભ્રષ્ટાચાર જેવા અપરાધો સામે કડક હાથે કામ લેવું
જોઈએ। મોજ શોખની વસ્તુઓના ઉત્પાદન કરતા જીવન જરૂરિયાતની વસ્તુઓનું ઉત્પાદન વધે એ માટે વિશેષ પ્રયાસો કરવા જોઈએ। ગૃહ ઉદ્યોગ અને લઘુ ઉદ્યોગના વિકાસ દ્વારા ઉત્પાદન અને રોજગારીની તકો વધારીને પણ મોંઘવારીને અંકુશમાં લઈ શકાય છે। આગળ જોઈએ, હડતાલો, બંધ, કામચોરી વગેરેથી દૂર રહીને લોકોએ સહકારની ભાવના કેળવવી જોઈએ। વેપારીઓ તેમજ ઉદ્યોગપતિઓ પણ સમાજ પ્રત્યેની પોતાની ફરજ સમજીને ભાવ સપાટીને સ્થિર રાખવા શક્ય એટલો પ્રયત્ન કરવો જોઈએ। એટલે કે બહુ જાજો ભાવ વધે નહીં, તેના માટે શક્ય તેટલો પ્રયોગ કરવો જોઈએ। મોંઘવારી આપણા સૌના સુખ, સમૃદ્ધિ અને પ્રગતિનો સૌથી મોટો શત્રુ છે અને એ અંકુશમાં આવશે તો જ દેશનો સર્વાંગી વિકાસ થશે। આ હતી મોંઘવારીની વાત। હવે આવનારો નિબંધ આપણે મધ્યમ વર્ગની વિટંબનાઓ જોશું, બરાબર। અને મિત્રો એક વસ્તુ ખાસ કહેવાની કે આ નિબંધ લેખનો છે તેને જરીક ધ્યાનથી જોવા। શું કામ? તો કે એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી હોય, 10મા ધોરણની એક્ઝામ ગુજરાતી માટે, અને એક સાથે મોટો માર્ક તે નિબંધ કવર કરતો હોય, એટલે નિબંધોને તમારે ખાસ જોવા। આજના વિડીયોમાં આટલું જ રાખીએ। મજા આવી છે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરો। તમે છેલ્લે સુધી વિડીયો જોયો છે તો તમારા માટે એક સરપ્રાઈઝની વાત, તમારે કોમેન્ટ બોક્સમાં કોઈ પણ એક સારી કોમેન્ટ કરી દેવાની છે, વિડીયોને લાઈક કરી અને આ વિડીયોને શેર કરવાનો છે। અને આપણે મહિનો દિવસ પૂરો થશે એટલે આપણી ચેનલનો જે બેસ્ટ વિડીયો હશે, છેલ્લા મહિનો દિવસમાં જે બેસ્ટ વિડીયો આવશે તે વિડીયોનું આપણે ગીવ અવે કરવાના છીએ। એટલે કે એમાંથી એક વિદ્યાર્થી ગોતી કોમેન્ટમાંથી અને તેને આપણે એપ્લિકેશનનું સબસ્ક્રિપ્શન ફ્રી આપવાના છીએ। એટલે તમારે કોમેન્ટ કરવી ફરજિયાત છે। અને હા, કામની કોમેન્ટ હશે તો એકથી વધુ વાર કરશો તો ચાલશે, પરંતુ નકામી કોમેન્ટો એકથી વધુ વાર કરશો તો તેમાં તમે ડિસ્ક્વોલિફાઈડ થઈ જશો। અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હોવી જોશે, વિડીયોને લાઈક કરેલો હોવો જોશે અને શેર પણ કરેલો હોવો જોશે, તો જ તમે આ ગીવ અવેમાં પાર્ટિસિપેટ થયા ગણાશે। ઓકે, તો આ બધું કરી દેજો। ધન્યવાદ।